કેમ છો છોકરાઓ, મજામાં? હું છું તમારી ટૂન બોસ. આજે હું તમને સંભળાવીશ ચતુર કાગડાની વાર્તા. ઉનાળાના દિવસો હતા. બધા લોકો પાણીની અછતથી હેરાન થઈ ગયા હતા. માણસોની જોડે જોડે પ્રાણીઓ અને પક્ષીઓના જીવનમાં પણ ખરાબ પ્રભાવ પડી રહ્યો હતો. એવામાં એક કાગડો ઉડતો ઉડતો ઘણે દૂર નીકળી ગયો. તેને બહુ જ તરસ લાગી હતી. તરસથી તેનું ગળું સુકાવા લાગ્યું. આજુબાજુ કોઈ નદી કે તળાવ ન હતા. પાણીની શોધમાં તે આમ તેમ ભટકવા માંડ્યો. ઘણી શોધ કરવા છતાં તેને ક્યાંય પાણી મળ્યું નહીં. તે ઉડીને નજીકના ગામમાં એક મકાનની છત પર બેસી ગયો. અચાનક તેની નજર એક ઘડા પર પડી. તેના આનંદનો પાર ન રહ્યો. ઝડપથી તે ઘડા પાસે પહોંચી ગયો. તેને થયું, મહેનતનું ફળ મળ્યું ખરું. જુએ તો ઘડામાં પાણી તો હતું, પણ ઠીક ઠીક નીચે હતું. તરસ્યા કાગડાએ પાણી પીવા ડોક લંબાવી, પણ તેની ચાંચ પાણી સુધી પહોંચી નહીં. પાણી પીવા તેને ઘણી મહેનત કરી. ખૂબ ઊંચો નીચો થયો, પરંતુ બધી જ મહેનત નકામી ગઈ. પણ તે હિંમત ન હાર્યો અને તે બોલ્યો, આ પાણી જાણે મારા માટે જ મૂક્યું હતું. મારે આ પાણી પીવું તો છે, પણ કેવી રીતે પીવું? આ પાણીને ઉપર લાવવું પડશે. તે ચતુર હતો. તેને આજુબાજુ નજર કરી. બાજુમાં કાકરાનો ઢગલો પડેલો હતો. તે જોઈને તે મનમાં હરખાયો. તેને યુક્તિ સૂજી ગઈ. જોકે એમાં ઘણી ધીરજ અને મહેનતની જરૂર હતી. તરસે મરવા કરતાં મહેનત કરવી સારી, એમ વિચારીને તેને ઢગલામાંથી કાકરો ઉપાડ્યો. તેને વારા ફરતી ઉડી ઉડીને કાકરા ઘડામાં નાખવા માંડ્યો. ઘડામાં કાકરા જેમ જેમ પડતા ગયા, તેમ તેમ ઘડાનું પાણી ઊંચે આવતું ગયું. પાણી ઉપર આવ્યું ત્યાં સુધી કાકરા નાખ્યા, અને પછી કાગડાએ ચાંચ બોરી ધરાઈને પાણી પીધું. પેટ ભરીને પાણી પીને ખુશ થતો પોતાના જંગલ તરફ ઉડી ગયો. કાગડાને લીધે બીજા પક્ષીઓને પણ પાણી પીવા મળ્યું. તો છોકરાઓ, આમાંથી શું બોધ મળ્યો? જ્યાં ચતુરાઈ અને મહેનત બંને સાથે હોય, ત્યાં ગમે તેટલું અઘરું કામ પણ અઘરું રહેતું નથી. પાણી વગર જીવન અધૂરું, પાણી કરે જીવન પૂરું. પાણીનું સમજો મોલ, બુંદ બુંદ છે તેની અનમોલ. તો છોકરાઓ, અમારી આ વાર્તા કેવી લાગી? જો તમને આ વાર્તા સારી લાગી હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ અવર ચેનલ ટૂન બોસ.